माटी चुन चुन कर महल बनाया, लोग कहे घर मेरा, ना घर मेरा ना घर तेरा, ना घर मेरा ना घर तेरा, चिड़िया रे बसेरा, ओ साधु भाई उड़ जा हंस अकेला। વાહ વાહ તું શું મારો દિલ જીતી લીધું, મારું મન જીતી લીધું, મને આખો જીતી લીધો. પણ યાર આર્યું આપણે ના જોબે આપણે કોમ કરતા તો નિધિત કરે તો ઓએ હવે તું મને સુધારવા તો સારું હે, તારો સંગ છોડે તને તો કેવું મજા આવે ભજનમાં. એટલે આપણે પેલું કોમ કરતા નહીં કર્યું ને. ના હવે તારો સંગ કરવો જ નહીં. પેલું રાયડું વેશી મારી તું ખબર ઈ તો તું ક્યાં નહીં મને કોમ માર્યો તું કીધું પેલા લઈને તો આવું. ઈ તો તું કરે કેને જોને હું કરું. હું ભૂલી જાઉં છું કે નતું કહેવાનું ખબર લઈને આવશું અને નતું કહેવાનું ને કે આવશે નહીં યાર ભૂલી જાઉં છું. તું અમે ભૂલવાનો છે. बचपन का खेल है हमारा. तुम्हारा बचपन का खेल होगा, हमने तो छोड़ दिया बचपन की जवानी, अब हो गए भगत के वो क्या ईश्वर के दीवाने. क्या डायलॉग मारतो રહી જાય અને અમે તો ભગવાન ના થઈ ગયા. અમે હવે ભગવાન પૂછ્યો અને હવે ભગવાન ના થઈ ગયા. હવે તમને આપણે આ સંસાર ને બધું મોહ માયા મેં હવે અમે ચારા तारा रायडा भाग नहीं ना. हमने छोड़ दिया ना बोलो, हम तो भगवान के दीवाने हो गए. अब जाएंगे हम बाजरे में चारा मारने. तू खाली बाबा पड़ी जाइए એટલે ખાલી વામ જ કરજે અને પૈસા તને મળશે આપો આપને. बच्चा बाबा हम चले हमारे बच्चा तुम अकेले मार खाओ, हम तो सुधर જ गए. वही कराई जो वचन बगाड़વાનું. आई જોઈએ આ વળી પગત બની ગયા યાર. વચન કરે ભગત ભગત જ બની જવું છે. કારણ કે મને ભેગો રહીને ને હું કાન કરીને હવે મને એવું થાય, અફસોસ થાય. કાકો મારી થી હાલ કાકો કાયમ બે ટોકા એ હું કહું ચારા વાળવા દે. કાકો આવી જાય ને તો મને ચારા વાળા કાકો પાડી લેવો ઊંચો કે ના મરી ગયો હોય. હવે હું શું કરું, મને મજા દેતા હે પણ વખત જફર આવે મિનિટ. બધા હે ચમ હુઈ ગયા દામ દાવો બાઈ તમારો હક બેઠા તો યાર બાજરી મુઠમ ગાલ દો યાર. હે મુખવા આમ તને હિંદુ તો મુખલા તને ખવડાવું થોડી બાજરી ભૂખ્યો થયો હતો એટલે તમે કોમે શું આય કહ્યું એટલે હું તો ખાલી તારો હોટ લેવા હતો અને કોમે આવ્યો હતો, એક ચેતવણી આવવા હતો. બોલો બોલો. અલ્યા પેલો છે ને તમારો લોબડો અરવિંદ, ઓએ એને તમે સમજાઈ નાખજો કે પછી નહોતું થાય. ચમલા એટલે એવું મન ખબર નહોતું થાય તો પછી તમે તમારા ઘર અને બધું ચોરવું પડશે. હવે સહન નહીં કરી ગયું એટલે દોસ્તો નહીં આપણે બે લાખ છે ભાઈ, પણ આપડે બે છોકરા બહુ ખતરનાક પાડે છે. આપડે તેને બેસીમાં રહેવાય, કાં તો તમે એને સુધારો અને કાં તો હું પછી વિચાર લે સુધારું. એટલે આપડે બે ઓલે પડે સુધારશું ને તો સારું છે કે આપડે બે ભાઈબંધી સુધરી ગયા. સમજી લો તમે સુધરી ગયા. જો આપડે બે ભાઈબંધી દુશ્મન બનતે વાર નહીં થાય આપડે બે. હો સુધરી ગયા સમજી લો તમે સમજી લો. એટલે હું કહું ઈ લોબડાને કહી દેજે મારા છોકરાને સંગ ના કરે. ઉભે પાવ તો લોબડું નાખે તો શું કહું તા લોબડા તો લોબડું તું ઉભે. આ તો ચ ઓસા નહીં ઉકલો ટાઈટો માઈટો ઇજ્જત તો નહીં કરતો થોડી યાર.
એટલે તું બધી વાત જા દે કહી દેજે તાર છોકરાને હો હવે હું જઉં છું. સારું ગમણજી તમે તાર શાંતિથી જો નકે મજા નહીં આવે ભાઈ તને કહું પછી આપણે કેમ મજા આવે મજા લાવી નહીં ભાઈ ઉવે કશો વાંધો નહીં તો તમને અને સમજાઈ દીજે પાહો નકે ભાઈ લડવાનું થાય એટલે ગમણજી આપણે લડાઈ ના આપણે તો પડી ગયા હોય મારે લડવું નહીં હું તમે ખબર ઝઘડામાં દૂર રહું આપણે ઝઘડા ગમતા નહીં એટલે તમે સમજી જાજો હો નકે પછી જો મોસામ ના પડે ને આ છોકરો ચારા વાળા તમારા જો તમારા જેવા આવામાં નવરાયો પા હોય અને સમજી જાજો તમે વોર્નિંગ આલીને કહું પાહો હો વોર્નિંગ આલો કે તમે સમાચાર મૂકો આજે મને કશો વાંધો નહીં કોમેન્ટ કરે હવે હું જઉં અને હું વિચારીને પેલો અમે બે તમે રોચા નહીં જો હોય રસ્તો ખુલ્લો અમે તમે ચા પાણી ક્યાં હોય નહીં અમે તમારે બધું કટિંગ ચાય કરું મારવાડી વેડા કરો ઓ તારી ગમણજી કશો વાંધો નહીં હોજે હવે મને ઊંઘવા દો શોખ જાય તો કહી દેયો એ સોના જેવા રોટલા ન પોણે જેવી દાળ એ સોના જેવા રોટલા ન પોણે જેવી દાળ એ ખારું મોરું શાક બનાવે અને પોણીનો રે વઘારે એના જીવનમો અધિકાર એના ઘરમાં ભૂંડી નાત એને પડ અવતારે એના જીવનનો અધિકાર વાહ તું તો લે ભગત લાડમાં જોડાઈ ગયો લે હે ફોન તો લે વિશાલે બે મોટા મોટા કાન કરતા ને હવે કેમ ભગત લાડમાં જોડાઈ ગયા ચીચુ તું કે મારા છું હવે અમે સુધરો તોય ગોમાળા ના ગમે ના સુધરો તોય ગોમાળા ના ગમે હવે જાઉં તો જાઉં છું મને એવું લાગે કે પાણી ડૂબાઈ મરી જવું થાય છે તારો બા ઊંઘે તો તા બા ના કોણ ડુબાઈ લ્યો મારો બાઉજી જાય અરે મારા તમે તો યા આખા ગુજરાતમાં ફેમસ થઈ ગયા હો ચોરી કરતે બહુ ફેમસ થઈ ગયા વિડિયો બનાવતો ફેમસ થઈ ગયો અને આ તું ચોરી કરવાનો વાત કરો છો હા હવે આ ભગતમાં લાઈનો તમાર ના ભાઈ આ તમારો કોમ નહીં તમે એક કોમ કરતા હોય હીરું કરો આ સચ્ચા બીજું કોમ ના કરતા એક વાત તો મેહુલ હા. હું હવે સુધરી ગયો હું તો મને સુધરવા દે જો સુધર્યા હો કે હું ચો હું ને ખબર હે આખા તારા કાકા ભાઈનું કાકા ને બધાને ખબર છે કેવા છો અમે કેવા છો ચોરી કરતા હોય એવા છો કોઈ અલગ તો છો નહીં રાતના પકડાઈ ગયા ને તું માર ખાઈને મરી ગયા અમે તારા કાકાને તું તો માર ખાઈને ધરાઈ દ્યો એટલે હવે એ શું ખબર આ રસ્તો રે ને અમાર બાનો હે એટલે હવે સુખ શાંતિ જાવું ને તો તમારે જાવું જાજો હવે વર રાખવા અને બાકી બીજી વધારે પડતી પંચાયત ના કરો વિશાલુ ચોક આટલામાં ચોક જ છે શું જોઈ રહ્યો વિશાલનો સંગ મેં છોડી મેલે પહેલી વાત કહું મરી રહ્યો હું ખાવાનું બે ત્રણ બંધ કરી નાખું પણ તાર જોડે શાંત કરે ઈડું ના કદી ભૂલું એટલે તમને મારે ક્યાં સંગ કરવા અલ્યા વિશાલે સંગ છોડે ના ઈ ના ભૂલું ઓય. એમ કહો તમે ડાયલોગ કે મારતે નહીં આવડતું નહીં બોલતે આવડતું એના કરતા તમે જતા રહ્યો તો સારું હોય હું માર ભગત જ્યું ને તો પાવડો લઈને આયા પડ્યું મારે જયરાજી કેવું જ પડશે હવે મારે કાકા ઉભા કાઢ્યું તમારું પણ નેક તો પડે ડૂમતી ખાઈ મરી જા ઓય અલે તમાર ગમને તો ઝાડ વધી ગયું ઓય વો ઓપલા વિશાલા ફાઈન તો ઉસે કાકા ફાઈન ઓય સુધરો હવે ગમન કાકા કહી દેજો આ તો પેલી સોળા જેવી દાળ ને આ સોળા જેવા રોટલા પોણી જેવી દાળ એ તો તાર ચાચી બનાવે છે આયા તું મને કાઢ્યો કીધો અને સોને જો મારે ખાચું ત્યાં જા કહો તારથી લેનો હું એમાં કહી ગયો કે હું તારથી નોનો અલ્યા મને એમ થાય કે મેં પાણી જઈને ડૂબીને મરી જાઉં એમ થાય છે મને બહુ પુના બહુ એમ થાય છે કે મરી જાઉં ને હવે મરી જાઉં છે મારો સારો પડી ગયો છે આ ગમણજી વળી કે તમારો છોકરો કોઈ કામ નહીં કરતો બટે જેવો તારા વાળા છે એમ કાકા મોહા પાડી રહ્યા એટલે પેલું ગમણ્યું આ ગમણ્યા છોકરાને તો સંગ છોડી મિલે ગમન કાકા સંગ હું નહીં કરતો વે ચારા વાળવા તો પાણી કેટલે આવ્યું કે જી પેલું વળી પી રહ્યું હે અને હવે આ વળી મળ્યું હે કાકા બે જણા આયા હતા એ પેલું વિશલ્યો ઉપર ક્યારે ઓકે ઓકે
બે જણા આયા હતા એક હમણાં પેલા આવ્યો તો પેલું વિચાર ગયો હું ના પડે પછી એક પેલો આવ્યો તો આગેવન આપણો આગેવનનો છોકરો નહીં પેલો શું મેહુલ બીજો આવ્યો તો પછી મેહુલ મેળા મારતો ભજન ગાય વળી હું ભજન ગાતો હતો ને એટલે વળી હું પેલું ભજન ગાતો એ સોના જેવા રોટલા ને પોણી જેવી દાલ બીજું ભજન ગાતો હતો વળી કે ના ભાડ્યો હોય ભગતનો વણ્યો તારી આટલું બધું બોલી ગયો હું તાર તું વરસ થાપાવી દે ને હું નહીં બોલતો તો મને હરપના બધા કે પછી મજા નહીં આવે એમ કહી દીધું હવે ખબર નહીં કે જયરાજજીની મેટર થોડી ઓછી હતી પણ એ જે ખબર છે કે ગેંગનો લીડર જ છે જયરાજજી બંકો યા એ બટી તું ચાલે વાળ એ કોઈ એમને ન જાપતું તું મારી આ તારી છોકરી ઉવે લે કોઈ ઝાપટવા નહીં તમે ઘરે છો હું આવું 4 વાગે કશું હોતો નહીં બટી મને કરો જવાનું જેટલા આડા આવી એટલા તો પડતા જ કરવા છે હવે ઉવે મારું બેટું હવે એ ખબર નહીં પડતી કે અરે જાનને ભક્તિ લાજો તાનો મારો સહારો તૂટી ગયો છે હવે ગોમમાં નહીં જવરાતું કે હવે મારો મોટો કાંડે નહીં કરાતું હવે ચાન થાય આ બધું ચાન થાય લે એક તો સુધરી ગયો છે હવે બીજો સુધરે ના તો ગોમમાં રાઈડ મટી જાય ઓય એટલે ગોમનો રાડે તો પડાવવાનો જ લે ઓય એટલે સુધર પેલો તો સુધરી ગયો પેલો ભક્તિ બાજી ગયો ઓય ઈ બેઠો ભજન ગાય જતો જા ઈ વાત ના કર ઈ વાત ના કર મારા દિલને અડી ગઈ ઓય ખરેખર ઈ બધું ટંટો મેલ દે હાલ આ તું સુધરવા વાળી કર નક મારું મગજ સટકે છે ને તો પેંછી માર્યા કુત્તે મારની લાગે તારે ઓય ઓ દોડાય અલે તારી તાકાત જ નહીં દોડાવાની ઓય આઈ ગયું યાર પંચાયત કરવા હોય કણ પંચાયત તો કરું ને મારો બાપો મુખી છે તો તમારા ઘરમાં મુખી છે ઓય આઈ ગયું લી ખરેખર આઈ નો પાડે તું સુધરી જા આ તો તને કહેવા આવ્યો છું બે શબ્દ ઓય પેલો સુધરી ગયો કે તો એનો શબ્દ વાપરાઈ ગયા મગજમાં સુધર હવે આ સુધરવા વાળો નહીં લે વ્યક્તિ ઓય તો મારો તાણી ખાઈ ચેક ના હાથમાં આવી જાય તો સૂત્ર લાલ થઈ જાય ઓય હું તો આ હેડ્યો જતું નહીં કોઈ યાર સૂત્ર લાલ કરવા આવી જો ખાલી એક જ ભાઈબંધ મળી ગયો ને તો આખો બેડો પા સમજી હવે મને જવા દો પેલી સાઈડ ઓટો મારવા જવા દો બાલ્યા ઓટો હું મારા ભાઈબંધને કીધું કે સુધરી જા હવે એ મારા ભાઈબંધ નહીં સુધરે મને ભજન ગાવા દો હવે એ પચીસના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં ઓ રાખજે તું તારો બાય બે ખોવી દો હું ના પડતો તો કચ્ચી આવ્યો ફેર વળી ના આવે આ તો પેલો ચમન્યો હોય ને તો એમ તો દેવો છે પાવડો કાકા તમે વધારે શું કામ બોલો એક તો હોટી ભરાય ને કોટે લોહી પીવા મારું હુટી કેવડો નહીં લે તારી ફરિયાદ આવી છે મારા ભાઈ તો અમારી તો ફરિયાદ ઘણા નહીં આવે અમે હવે સુધરી ગયા અમે હવે બધું છોડી મેલ્યું છે તમે સુધરતા નહીં હજી ચોરી કરવા નહીં પીએ તો હાલ તો કેવું આપણે કાકા ભજન નહીં ગાતો હવે ચો કહો આ તો એક બેઠે ગાવી ભજન કહેવાય ભજનનો જોતા ભજન કહેવાય કાકા રહેવા દો કે તમે તો એક ઉકલા ને વાયરો આવશે ને તો ઠંડો પવન તો ઉડી જા ખાવ લે તું મને બોલી મને બોલી ખબર ન પડતી કોના હું બોલી દાદે મોટો નેના મોટા બોલ કરે ખબર ન પડતી હું માર કાકા કહી ગયો તાતા કાકાને તા બાને કહી દીધા હું માર કાકા કહી ગયો પલાળ્યો મને જો કર્યો અલે હજી પલાળ્યો છે હજી તો દેણા વગર નહીં મેળું હું માર કાકા કહી દે મને માર્યો અને પલાળ્યો ને મમ્મી બધું તોડી નાખ્યું જાનો બાપુ બરોબર હું માર કાકા હાલ જ બોલાવું જા આ હોય જ બેઠો હોય નાકામ જ બેઠો જા બોલાન દે ને હું માર કાકા કહી દે મમ્મી જા કહી દે નહીં મારું કાકા કહી દેવું છે તરત જતો રે એ હું 3-4 મહિના ખેતરમાં ઓટો મારવાના આવ્યો એટલે ઓન એવું લાગ્યું કે આકાશ તો ખુલ્લું છે ને તમને જો ખબર છે હજી બાદ તો હવે ઉડવા તૈયાર જ છે
એ કાકા સોકે જે કાકાને સોકે કહી દે તો આ બંકો ચો અમે બીવાય છે ઓએ આ બાજુ એમ કાકાને ખબર પડશે કે હોમે પડ્યું પા હતા એ જૂનો હિસાબ લે વગર નહીં રે કે હવે માર્કેટમાં હેડ જ છે ઓએ સોકે એને લઈને આવતા છોકરો બે આ બંકો એકલો પહોંચી દોડશે હવે મારે જવું પડશે ઘરે ના હવે આ બંકો હવે પૂરું તૈયારી કરશે એટલે લડવા તો જરૂર આવશે પેલું જૂનું વેર વાળો હવે મને ઘરે જવાનું કાકા મન માર્યો પપ્પા મન માર્યો કોને મારે લે મન માર્યો ગમણજી તમે નાનાથી પાડી લે મારા છોકરા ના અડતા ગમન કાકા નહીં માર્યો પેલા પહેલું કાકો રે ને એને મન જોડ્યું હે પેલા આપણે જેને હું ચારા મારતો એટલે પહેલું કાકા જોડ્યું હે પહેલું બા તમે બધું ભૂલી ગયા છો પુરાની દુશ્મની ભૂલી ગયા છો પેલા દોડે દોડે માર્યા હતા એ ભૂલી ગયા છો પણ હવે તમે જો શું થાય હે એ જો ખાવે છોકરા તું જા ચાલમ ઈ તો હવે પહેલું બાન હું જોઈ લે હવે જા દો ઓએ એને ખબર પડે પહેલું બાને હવે જો ખાલી આ મારો બનાસકોઠો આ